નમસ્કાર મિત્રો, જો હું તમને એક એવી ટ્રેડિંગની સ્ટ્રેટેજી આપી દઉં જેની અંદર તમારે ડેઈલી ખાલી 1 કલાક સુધી ટ્રેડિંગ કરવાનું છે, 1 મહિનામાં 20 દિવસ સુધી ટ્રેડિંગ કરવાનું છે અને જો આ કરવામાં તમે સક્સેસફુલ થઈ ગયા ને તો આવામાં તમારું જેટલું પણ કેપિટલ હશે ને 1 મહિનામાં ડબલ થઈ જશે. વાત સાંભળીને એમ થાય છે ને કે તુષારભાઈ વાતો તો બધાય કરે, લાઈવ માર્કેટમાં કરીને બતાવો ને તો માનીએ. તો જો મારા ભાઈ, આજના આ વિડીયોની અંદર લાઈવ માર્કેટનું, લાઈવ પેમેન્ટનું, લાઈવ પ્રોફિટનું પ્રૂફ તમને બતાવવાનો છું. કારણ કે પાછલા 1 મહિનાથી આ ચેનલ ઉપર ડેઈલી 4 વાગે હું ક્રિપ્ટોની લાઈવ સ્ટ્રીમિંગ કરતો હતો. એની અંદર જેટલો પણ પ્રોફિટ થાય એ પણ તમારી સામે હતો, ક્યાં ટ્રેડ લીધો, ક્યાં સ્ટોપ લોસ નાખ્યો ને કેટલો પ્રોફિટ કે લોસ બુક કર્યો એ બધું તમારી સામે હતું. હવે ફાઇનલી 1 મહિનો કમ્પ્લીટ થઈ ગયો છે. ઘણા બધા લોકોની રિક્વેસ્ટ પણ આવે છે કે આનું પીએનએલ બતાવો. હવે જો ડાયરેક્ટ હું ડેલ્ટા એક્સચેન્જમાં જઈને તમને પીએનએલ બતાવું ને તો સમજવા આમાં નહીં આવે, કન્ફ્યુઝન થશે. અને ઘણા બધા એવા લોકો છે જે કન્ટિન્યુ 1 મહિનાથી નથી જોતા. એટલા માટે આજના આ વિડીયોમાં 1 મહિનામાં જે ટોટલ આપણે 20 લાઈવ સ્ટ્રીમિંગ કરીને એના ક્યાં ક્યાં આપણે ટ્રેડ લીધા એનું આખું કમ્પાઇલેશન જોવા મળશે. એટલે કે ક્યાં ટ્રેડ લીધો, ક્યાં એન્ટ્રી, ક્યાં એક્ઝિટ, કેટલો પ્રોફિટ કે લોસ બુક કર્યો એ તમને ડિટેલ્સમાં જોવા મળશે. અને એના એન્ડમાં તમને ખબર પડશે કે આખા મહિનામાં આપણે કેટલો પ્રોફિટ કર્યો. પણ ડાયરેક્ટ ભાઈ પ્રોફિટ માટે ન જતા, ખાલી મારો પ્રોફિટ જોઈને તમને કાંઈ ફાયદો નહીં થાય. પણ તમે બધા ટ્રેડને એક પછી એક જોશો ને તો તમને સાયકોલોજી ખબર પડશે. એની સાથે સાથે ખબર પડશે કે ઇન્ડિયન માર્કેટ કરતાં ક્રિપ્ટો માર્કેટ કેમ સારું છે. કારણ કે ત્યાં પ્રાઇસ એક્શન વર્ક કરે છે, લેવલ્સ વર્ક કરે છે. મેં ક્યાં ટ્રેડ લીધો, ક્યાં પ્રોફિટ કર્યો, ક્યાં લોસ કર્યો એ બધું ડિટેલ્સમાં જોઈ લ્યો. પછી હું તમને વિડીયોના એન્ડમાં મળું છું, ત્યાં તમારી સાથે થોડીક એવી સ્ટ્રેટેજી શેર કરીશ જેનાથી મારી જેમ તમે પણ પ્રોફિટ અહીંયાથી કરી શકો છો. તો રિક્વેસ્ટ કરીશ, જો તમે લાઈવમાં અમારી સાથે જોઈન હતા તો કોમેન્ટ કરો કે હા તુષારભાઈ તમારી સાથે લાઈવ મેં આ બધા ટ્રેડ જોયા છે. અને જો જોઈન નહોતા તો હજી કહું છું, આજે સાંજે 4 વાગે પહોંચી જાઓ, તમને 100% ખબર પડશે કે ક્યાં ટ્રેડ લેવો, ક્યાં સ્ટોપ લોસ નાખવો અને કેટલો ટાર્ગેટ રાખવો. તો રિક્વેસ્ટ કરી સૌથી પહેલા કોમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. પછી આજનો આ વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે બાય સાઈડનો પણ સ્કેલ્પ લેશું. તો અહીંયા જોઈએ કે એક બાય સાઈડનો પણ સ્કેલ્પ લેશું ને અહીંયાથી રિજેક્શન લેશે તો નીચે સેલ સાઈડનો. તો અહીંયા આપણને એક બાઇંગ સાઈડમાં દેખાય છે તો એક ક્વિક સ્કેલ્પ લઈ લઈએ. એની માટે આપણે અહીંયા આવશું, આમાં બાય ઉપર ક્લિક કરવાનું. અહીંયા લેવરેજ આપણે 10x રાખવાનું છે, 10 ગણું, અને બાય કરીને અહીંયા 50 કોન્ટ્રાક્ટ હું બાય કરું છું. એની માટે મારે 289 રૂપિયા એકાઉન્ટમાં હોવા જોઈએ. અમે મારો ઓર્ડર પ્લેસ કરી દીધો. તો પણ અહીંયા આપણને પ્રોફિટ બુકિંગ થવાની તૈયારી છે. ઓકે, ચલો, સરસ. લાઈવમાં બૂમ બૂમ થઈ ગયું છે ને અહીંયા આપણે ટ્રેડ આપણો બુક કરી લીધો છે. તો જોઈ શકો છો કે અહીંયા આપણે પ્રોફિટ થઈ ગયો છે. હવે પ્રોફિટ શું, ફીસ શું, એ બધું હું તમને ક્લિયર કરીશ. તો જુઓ કેવો ફ્યુચરમાં આવ્યો. હવે અહીંયાથી મને લાગે છે કે માર્કેટ અહીંયાથી નીચે જશે તો હું આ સેલ કરું. તમારે ક્યાં ફોકસ કરવાનું છે હું તમને કહી દઉં. સ્ક્રીનમાં અહીંયા ફોકસ કરજો, હું તમને અહીંયા બતાવું છું બધી વસ્તુ. અહીંયાથી સેલિંગ કરું, સેલિંગ 50 USDT 10x માર્જિન, સેલ, પ્લેસ ઓર્ડર. ક્વિક લીધો છે. હવે જોઈએ શું ટાર્ગેટ સ્ટોપ લોસ આવે છે. આનો સ્ટોપ લોસ પહેલાં છે ને આમાં સ્ટોપ લોસ જવાના ચાન્સીસ છે વધારે, એટલે ધ્યાન રાખીને નાખજો. કારણ કે ખાલી પ્રોફિટ એને કરે પણ માર્કેટની સાયકોલોજી સમજો. માર્કેટ નીચે જાય છે, નીચેનો ટ્રેડ લીધો તો સ્ટોપ લોસ ખાવા જાય છે, અને માર્કેટ નીચે જાય છે ને ઉપરનો ટ્રેડ લીધો તો પ્રોફિટ થાય. આ જ છે માર્કેટની સાયકોલોજી મારા ભાઈ. તે આપણે લઈ લીધો એવું નથી. આમાં થોડોક મોટો સ્ટોપ લોસ હોય તો એને પણ રિસ્પેક્ટ કરશે, પણ આપણે બહુ ક્વિક, અને જો આ સ્ટોપ લોસ આપણો હિટ થઈ ગયો ને એમાં $2 લોસ થઈ ગયું. હવે આપણે અહીંયાથી ઓકે, જો પરફેક્ટ સપોર્ટ છે બાઇંગ માટે. આપણે 350 કોન્ટ્રાક્ટ બાય. ઓકે, પરફેક્ટ જગ્યાએ બાય કર્યું છે. આપણો સ્ટોપ લોસ EMA ની નીચે મોટો થઈ જશે. 55.077 ઉપર પહેલા સ્ટોપ લોસ નાખી દો. કારણ કે એટલી હેલ્ધી રેડ કેન્ડલ બનીને આ એક્સપેક્ટેશન નહોતી. મારું એનાલિસિસ શું હતું કે અહીંયાથી ઉપર ગયો, ફૂલ બેક લીધો ને એક્ઝેક્ટ આપણે અહીંયા સુધી રાહ જોઈએ, એવું નથી ચાલુ ટ્રેન્ડમાં ચડી ગયા. ઓકે, તો અહીંયા આપણે ફર્સ્ટ ટ્રેડ, ક્વિક એન્ટ્રી અને ફર્સ્ટ લોસ બુક કર્યો છે. કાંઈ વાંધો નહીં, બીજા પણ ટ્રેડ લેશું. ઓકે, ઓર્ડર એક્ઝિક્યુટ થઈ ગયો છે. અહીંયા SL નાખીશ 55.117 નો. થોડું ક્વિક કરું છું એના માટે સોરી, કારણ કે યાર ટ્રેડ આપણા ફેવરમાં હોય ને રિવર્સ થઈ જાય ને થોડું ખરાબ લાગે છે. કેમ ઓર્ડર એક્સેપ્ટ નથી થતો 55.082 પર? ઓકે, તો આ ટ્રેડમાં યાર આ ટ્રેડ અહીંયા હું ક્લોઝ કરું છું. ચલો, એઝ અ લર્નિંગ પર્પસ હું લઉં છું ટ્રેડ થોડાક રિસ્ક સાથે. તમને સજેસ્ટ નથી કરતો, થોડાક રિસ્ક સાથે મેં ટ્રેડ લીધો છે. અને EMA ની નીચે સ્ટોપ લોસ 55.039,
હોપફુલી હવે કાંઈ ન થાય. 55,039. ઓકે ચલો સ્ટોપ લોસ લાગી ગયો, ખુશ થઈ જાવ, સ્ટોપ લોસ લાગી ગયો આપણો. આમાંય કામમાં આવશે ને બધામાં. $45 પ્રોફિટ છે. ચલો હવે આપણો ટાર્ગેટ હિટ કરી દે ભાઈ. અરે ઓકે ચલો ભાઈ, ફાઇનલી ટાર્ગેટ હિટ થઈ ગયો છે. ઉપર ક્લિક કરવાનું, સેલ ઉપર ક્લિક કરી એટલે આપણો ટ્રેડ આવી ગયો. અને તમારું સ્ટોપ લોસ અહીંયા રાખવો હોય તો અહીંયા તમે એડિટ કરીને સ્ટોપ લોસ ને ટાર્ગેટ રાખી શકો છો. લોસ લાગ્યો નથી. ઓકે, આ $3 ના પ્રોફિટમાં હું આને એક્ઝિટ કરું છું. સમજી ગયા કે કેવી રીતે એમ લાગે કે માર્કેટ નીચે? ચલો ટ્રાય કરીએ. ના અહીંયા સ્પાઇક મારે છે ને. ચલો 250 થી આપણે બાય કર્યું છે. હવે એનો એસએલ છે ને મારે 55,196 ઉપર રાખવો છે. તો અહીંયા મારે આવવાનું, અહીંયા 55,196. આપણે સ્કેલ્પિંગમાં અત્યારે વધારે ફોકસ કરીએ છીએ. બાકી સ્ટોક ને બાય કરવા હોય તો એની ઉપર ઓલરેડી વિડીયો છે, એ તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. જેટલાનો ટ્રેડ લીધો એટલાનો જો અહીંયા સ્ટોપ લોસ લાગી ગયો. તમે જ્યાં સ્ટોપ લોસ લગાવો ત્યાં સ્ટોપ લોસ લાગે ને જ્યાં ટાર્ગેટ લગાવો ત્યાં ટાર્ગેટ લાગે. અહીંયાથી મેં સેલ કર્યા 175 કોન્ટ્રાક્ટ સેલ કર્યા 10,000 માં. અને આનો સ્ટોપ લોસ હું સાવ નાનો રાખીશ, અત્યારે રાખું 57,400 નું સ્ટોપ. ક્રિપ્ટો ટ્રેડ ઓકે. ચલો આપણો જે પણ ટ્રેડ છે એ ક્લોઝ થઈ ગયો છે. સરસ મજાનો ટ્રેડ ક્લોઝ થયો છે. તો ચલો રિજેક્શન પાછું આવે છે તો 55 એ આપણે નાખીશું આપણો સ્ટોપ લોસ. આ સેલ 100% માં 130 લઈએ કોન્ટ્રાક્ટ અને અહીંયા આપણે સેલ કરીએ. સેમ આ વસ્તુ તમે કરી શકો છો. ટ્રેડ છે બાઇંગ સાઈડનો જેટલા પણ હોલ્ડ કર્યો એ મેં તમને 58,000 નું લેવલ આપ્યું છે. જે પણ થશે એ આપણે જોઈ લેશું. તો ચલો આશા છે કે તમને આજના લાઈવ સ્ટ્રીમિંગમાં મજા આવી હશે. અહીંયાથી આને હું બાય કરું છું. ઓકે ચલો બાય કરી દીધું છે. આમાં સ્ટોપ લોસ આપણે રાખવાના છીએ 100 પોઈન્ટની આસપાસ છે. અને આપણો આ એસએલ હિટ, ટ્રેલિંગ એસએલ હિટ. ઓકે ચલો કોસ્ટ ટુ કોસ્ટ નીકળી ગયા છે. ચાલો લોંગ આ 200 કોન્ટ્રાક્ટ અને અહીંયાથી બાય. આપણો એસએલ ને બધું હું જોઈ લઉં. ઓકે ચલો ગ્રેટ, સારી પ્રાઇસમાં બાય કર્યું છે. તો અહીંયાથી આપણે ટ્રેડ લઈશું. ક્લોઝ કરવા દો, ક્લોઝ. ઓકે ક્લોઝ એ કરી છે. અહીંયા છે ને ખાલી 150 બીટ પોઈન્ટ સેલ કરીએ. પાછું રિજેક્શન નો લઈએ. થોડુંક પુલબેક મળે છે. પુલબેકમાં સેલ કરી દો એમ થાય છે. કારણ કે ઘણી એન્ટ્રી કરીએ છીએ, થોડોક રિસ્કી ટ્રેડ છે. આની અંદર એસએલ પહેલા હું નાખી દઉં 58,367.00 થી રહી ગયો ભાઈ. ટાર્ગેટ 0.00 થી થઈ ગયા, રહી ગયો. ઓકે $20 $20.5 બેસ્ટ કરવું છે. બાય કરી લીધું. હવે જેવું અહીંયા બાય કરું ને અહીંયા એક લાઇનિંગ આવી ગઈ ને નીચે આખું કેલ્ક્યુલેશન આવી ગયું. $1 નો પ્રોફિટ હતો. જોઈએ ચલો. ઓકે ચલો તો આપણો સેકન્ડ ટ્રેડ ક્લોઝ થઈ ગયો છે. આની અંદર આપણો સ્ટોપ લોસ રહેશે 56,942 ઉપર. ક્વિક સ્કેલ્પ છે. ચલો $30 ઓલરેડી બની ગયા છે આપણા. હવે જોઈએ ટાર્ગેટ હિટ કરી દે એટલે એક્ઝિટ કરી લઈએ. 31 32. ઓકે ચલો ફર્સ્ટ $32 નો ટ્રેડ મળી ગયો છે. સેમ કોન્ટ્રાક્ટ 200 અને અહીંયા સેલ કરું છું. ઓકે નો ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો. આપણે જોયું હતું ભાઈ, તમે જોજો લાઈવ સ્ટ્રીમિંગમાં કે સ્ટ્રોંગ સેલિંગ આવ્યું છે. અહીંયાથી પુલ બેક લઈને ઓકે ચલો એસએલ લેશે આપણો 14. ઓકે ચલો એસએલ લઈ લીધો છે. હવે થોડા ચલો આ કેન્ડલ ઉપર થોડુંક રિસ્ક લઉં છું. બરોબર. ટેલિગ્રામ જોઈન ન કર્યો જોઈન કરો ને. આપણો સ્ટોપ લોસ લાગી ગયો છે. આજના દિવસમાં આપણે 150 રૂપિયાનું લોસ કર્યું છે. 200 કોન્ટ્રાક્ટ સેલ કરું છું. આ સેલ 200 કોન્ટ્રાક્ટ. ઓકે ચલો અહીંયા સેલ કરી દીધું છે. ઓકે ચલો ભાઈ $50 મળી ગયા હતા. તો અને અહીંયા આપણો હમણાં સ્ટોપ લોસ લાગી જશે એટલે 26 પોઈન્ટ મળી ગયા. જો આ સ્ટોપ લોસ લાગી ગયો 26 પોઈન્ટ આપણા ઘરે આવી ગયા. %માં એસએલ અથવા તો આની નીચે એસએલ ને અહીંયાથી હું આને બાય કરું છું. પરફેક્ટ ઈએમએ ના સેટઅપ ઉપર બાય કર્યું છે. ઓકે ચલો આજે ચલો સ્ટોપ લોસ આ $17 નો સ્ટોપ લોસ આવી ગયો છે આપણો 200 કોન્ટ્રાક્ટ થી. એનાલિસિસ કરશું હજી પણ આ ક્વિક સ્કેલ્પ મળે તો લઈ લો. આનો એસએલ છે ને જસ્ટ ઈએમએ ની ઉપર નાખી દઉં છો ને તમે આપણી ચેનલ. ઓકે ચલો અહીંયા એસએલ હિટ થયો છે. થોડુંક એનાલિસિસ કરશું પછી હવે નેક્સ્ટ ટ્રેડ લેશું. સ્ટ્રોંગ તો છે, રિજેક્ટ નહીં કરે એવું લાગે છે. અહીંયા જો હાઈ ઉપર માર્કેટ પ્રાઇસમાં હંમેશા હાઈ ઉપર જ એન્ટ્રી થશે. ઈએમએ ની નીચે આપણે રાખશું સ્ટોપ લોસ. ડેન્જર રિજેક્શન છે. રિસ્ક તો 0 કરી નાખું. ઓકે ચલો ટ્રેલિંગમાં જતું રહ્યું છે. $47 નો પ્રોફિટ 651 ઉપર અહીંયા હું સેલ કરું છું. ચલો અહીંયાથી છે ને આ ટ્રેડને કટ કરી દો. બહુ ટાઈમ પાસ કર્યો. ચલો નીચે જ બાય થયો. અહીંયા બાય કરવાનું હતું 70. કાંઈ વાંધો નહીં. ચલો હું 65 પહેલા નાખી દઉં છું. ઓકે ચલો એસએલ હિટ બાઇંગ.
અને આમાં સાવ નાનું રિસ્ક, વધારે જોતું જ નથી. 64,557 નીચે આવું જ ન જોઈએ. 64,557 દઉં છું બરોબર, કારણ કે 1:10 થઈ ગયું છે $2 રિસ્ક સામે $20. આ ટ્રેડને હું અહીંયા ક્લોઝ કરું છું $20 પ્રોફિટ ઉપર. આની અંદર મારો એસએલ સાવ નાનો હશે, 63,982 ઉપર પડશે. ટ્રેડ કટ કરીને સેલિંગ સાઈડ હું જાઉં છું. 64,000 ઓકે ચલો. અરે રે રે 200 સેલ. જો અહીંયાથી મેં સેલ કર્યું છે ને, આમાં નાનો સ્ટોપ લોસ નાખવો છે એટલે આપણને એમ થયું એક ક્વિક સ્કેલ્પ મળી જાય તો લઈ લઉં. પણ ચલો આ ટ્રેડને અહીંયા હું ક્લોઝ કરું છું. 1 મિનિટ પ્રમાણે એક નાનો સ્કેલ્પ લઈ લઈએ. એસએલ કેવી રીતે સેટ કરવો? એસએલ ઇઝીલી છે. તમે ટ્રેડ લઈને અહીંયા પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરો ને એટલે અહીંયાથી એસએલ તમે સેટ કરી શકો છો. ઓકે ચલો એસએલ હિટ થઈ ગયું છે. કરવાની પણ આપણને મજા આવશે. ઓકે 200 ક્વોન્ટિટી 200 કોન્ટ્રાક્ટ અહીંયા આપણે સેલ કરીએ છીએ. હવે અહીંયા હું બાઇંગ ડાયરેક્ટ હું માર્કેટ પ્રાઇસ ઉપર બાઇંગ કરું છું. 52 આવ્યું હતું, 52 આપણે માર્કેટ પ્રાઇસ ઉપર કર્યું. અપડેટ અહીંયા છે. આને હું કોસ્ટ ટુ કોસ્ટ કાઢી લઉં છું. નીચેની સાઈડ મને એક મોટું મોમેન્ટમ એક્સપેક્ટેડ છે સેલ. આની અંદર એસએલ આવશે આપણો અહીંયા 66,460. ઓકે કમ્પ્લીટ માર્કેટ રિવર્સલ. આપણો સ્ટોપ લોસ $13 હિટ. ચલો અહીંયા હું બાય કરું છું અને મારો એસએલ EMA ની જસ્ટ નીચે 66,460 ઓકે તો ચલો આ ટ્રેડ ચાલુ છે કન્ટિન્યુ. આની જે પણ અપડેટ હશે હું તમને ટેલિગ્રામ ઉપર આપી દઈશ. ચલો ક્વોન્ટિટી છે ને 250 કરી દઉં અને આને અહીંયા હું સેલ કરું છું. ચલો એસએલ જતો રહ્યો. સર ગોલ્ડમાં જુઓ ભાઈ, ગોલ્ડ ને ગોલ્ડ અત્યારે આમાં ફોકસ નાના રિસ્ક સાથે. આમાં છે ને એસએલ આપણો આવશે 64,104. અહીંયાથી રિજેક્શન લીધું. આ સપોર્ટ નહીં લઈને નીચે ક્લોઝ કરશે ને તો સેલિંગ સાઈડ જવાની ગણતરી છે. આ ટ્રેડમાં યાર કોન્ફિડન્સ નથી. તો આમાં એક્ઝેક્ટ અહીંયા EMA ની નીચે સ્ટોપ લોસ નાખીશ 64,183. એસએલ આવે તો 6 વાગ્યા સુધી રહેજો. ચલો એસએલ જતો રહ્યો છે. કરું છું 200 કોન્ટ્રાક્ટ BTC ના. એ બાય થાય અને આ બાય કર્યું. જેટલા લોકોને નહોતી ખબર એને ખબર પડી ગયા છે. અમે 30 31. ચલો આ ટ્રેડ અહીંયા હું કટ કરું છું $31 પ્રોફિટ સાથે. 200 કોન્ટ્રાક્ટ હું બાય કરું છું BTC માં. તમને મજા આવી હશે. 1.5 કલાક પ્લસ થઈ ગઈ છે. વિડીયોને લાઈક કરીને બધા જાજો અને કાલે આવી જાજો 4 વાગે બરોબર. જો સિમ્પલ છે બાય કરવા માટે અને માર્કેટ પ્રાઇસ ઉપર કરું છું. 500 કોન્ટ્રાક્ટ કરું છું. ઓકે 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 ચલો ટ્રેડ અહીંયા કટ કરવો પડશે. 66,000 પુટ. જો આ સાઈડ કોલ છે સેમ એવી રીતે આ સાઈડ પુટ છે. ફરીથી 500 ક્વોન્ટિટીમાં ટ્રેડ કરીશ. 500 BTC 500 નોટ 5000. આજે માર્કેટ ડાન્સ ઓ તેરી. ચલો આની અંદર $19 ની આસપાસ સ્ટોપ લોસ ગયો છે આપણો. છું 250 ક્વોન્ટિટી બાય. ફ્યુચરમાં બાય કર્યું છે ભાઈ, જોઈ લેજો બધા. ટ્રેડ પાછો કોસ્ટની થોડીક નીચે આવી ગયો યાર. આજે બહુ જ ટાઈમ પાસ કર્યું છે માર્કેટે. EMA ની ઉપર ક્લોઝ પુલ બેક. નાના એવા રિસ્ક સાથે ટ્રેડ લેવો છે. એકવાર રિફ્રેશ કરી દઉં પછી આ ટ્રેડ લઈશું. ફ્યુચરમાં ટ્રેડ લઉં છું 200 ક્વોન્ટિટી. જસ્ટ EMA ની નીચે સ્ટોપ લોસ 200 ક્વોન્ટિટી માર્કેટ ઓર્ડર. જોવામાં 20 પોઈન્ટ અપ જતું રહ્યું. અરે રે જો હવે આવે છે, કાંઈ વાંધો નહીં. ચલો 64,442 સ્ટોપ લોસ. જો ફર્સ્ટ ટ્રેડ લઈ લીધો છે. એક્સપ્લેન કરી દઉં તમને. ઓવરઓલ ટ્રેન્ડ બિયરિશ છે પણ નાનો સ્કેલ્પ મળી શકે છે એવી આશા છે. શું કરવું? $20 પ્લસ $20 પ્લસ. ચલો $20 પ્લસ એક્ઝિટ. ચલો આ ટ્રેડની અંદર $20 $19 બુક કરી લીધા છે. ઓકે 1:2 ની આસપાસ મળી ગયું. 2.5 ₹1 રિસ્ક સામે $2.5 કમાઈ લીધા આ ટ્રેડમાં. ઓકે ચલો બાઇંગ સાઈડનો ક્વોન્ટિટી 200 જ રાખીશ. 200 રિસ્ક છે આ ટ્રેડમાં, એ હું તમને પહેલાથી ક્લિયર કરું. ત્યાંથી રિવર્સલ આવીશ. ઓકે ચલો એ ઝોનની ઉપર છે. $70 પ્લસ મળે છે ને હવે હું બુક કરું છું બરોબર. મજા આવી કે નહીં આ ટ્રેડમાં? એવું રિસ્ક છે ભાઈ, પહેલાથી જ કહું છું. લિંક તમને આપણા ઘણા બધા વિડીયોની. ઓકે સેલિંગ ચલો સ્ટાર્ટ. ઓકે ચલો આની અંદર પણ આપણે નાખીને હું રિસ્ક લઉં છું બરોબર. આજે 2 સારા પ્રોફિટ થયા છે તો એક રિસ્કી ટ્રેડ બને છે.
એક્ઝેક્ટ આ કેન્ડલની ઉપર 64,835 મળીશું હવે સોમવારે મંડે 4 PM. ઓકે, તો મને આશા છે કે અમારો આખા મહિનાનો એક્સપિરિયન્સ તમને પણ જાણવા અને જોવા મળ્યો હશે અને કંઈક શીખવા મળ્યું હશે કે યાર ખરેખર ક્રિપ્ટો માર્કેટને એકવાર જરૂર એક્સપ્લોર કરવી જોઈએ. હવે જો આની અંદર આપણું ટોટલ પ્રોફિટ લોસ શું છે હું તમને અંદાજે કહી દઉં, કારણ કે આની અંદર ફીસ પણ હોય છે, એક્ઝેક્ટ નંબર પણ અત્યારે આપણી પાસે નથી, પણ ઓન એન એવરેજ મેં ટોટલ કેલ્ક્યુલેશન જે કર્યું છે એ તમારી સામે શેર કરું. આને સૌથી પહેલા પર્સન્ટેજ વાઇઝ જોજો, નાખી પ્રોફિટ વાઇઝ જોજો, કારણ કે ગમે ત્યારે આપણે જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરીએ ને એ પ્રમાણે પ્રોફિટ થાય. જેમ મેં તમને ઘણા બધા વિડીયોમાં એક્ઝામ્પલ આપ્યા છે કે 1 લાખ લગાવીને હું 10,000 કમાવું ને તો પણ હું ખુશ છું, ને 10 લાખ લગાવીને 1 લાખ કમાવું ને તો પણ હું ખુશ છું, કારણ કે બંનેની ટકાવારી સેમ આવે. હવે વાત કરીએ કે ક્રિપ્ટો ટ્રેડિંગની અંદર આપણને કેટલો પ્રોફિટ થયો, તો જેટલા પણ લોકો સ્ટાર્ટિંગથી આપણને ફોલો કરે છે ને એને ખબર છે કે મેં સ્ટાર્ટિંગમાં એક ચેલેન્જ લીધો હતો જેની અંદર ખાલી 10,000 રૂપિયા નાખ્યા હતા, અને એ 10,000 પછી મારે એક પણ રૂપિયા નાખવાની જરૂર જ નથી પડી, કારણ કે એ 10,000 માંથી પ્રોફિટ લોસ ચાલ્યા કરતું હતું. અને એના જ કારણે ફાઇનલી 1 મહિના પછી જે આપણે 10,000 નું કેપિટલ યુઝ કર્યું હતું ને એની ઉપર જેટલા પણ પ્રોફિટેબલ ટ્રેડ્સ હતા ને એણે આપણને $500 બનાવીને દીધા છે, અને જેટલા લૂઝિંગ ટ્રેડ હતા ને ત્યાં આપણે $275 નું લોસ થયું છે. હવે આની અંદર જોવા જઈએ ને તો અત્યારે 10,000 રૂપિયા એટલે $117 થાય, તો આમ આપણે ટોટલ કેલ્ક્યુલેશન કરીએ ને તો $224 આપણને પ્રોફિટ થયો છે, જેનું ઇન્ડિયન રૂપીસમાં જોઈએ તો 10,000 સામે 19,000 નો આપણે પ્રોફિટ કર્યો છે. પણ અહીંયા એક વાતનું ધ્યાન રાખજો કે ડેલ્ટા એક્સચેન્જમાં કરો કે ઇન્ડિયન માર્કેટમાં ટ્રેડિંગ કરો, ત્યાં તમારે બ્રોકરેજ અથવા તો ટ્રેડિંગ ફી દેવી પડે છે. તો 19,000 માંથી આપણે 9,000 અથવા તો 50% બ્રોકરેજ ફી કાઢી નાખીએ ને ટ્રેડિંગ ફી કાઢી નાખીએ ને તો પણ 10,000 ના ઇન્વેસ્ટમેન્ટ સામે 10,000 રૂપિયા આપણે અહીંયા લાઈવ કમાઈ લીધા છે, અને એનું લાઈવ એક્ઝામ્પલ તમે જોઈ લીધું છે. પણ હજી એક વસ્તુ સમજજો, અહીંયા ડાયરેક્ટ એમ ન વિચારતા કે 100% પ્રોફિટ થઈ ગયો. હું તમને મારા પર્સનલ એક્સપિરિયન્સથી કહેવા માંગીશ કે જેટલા પણ મેં ટ્રેડ લીધા છે ને એની અંદર ખાલી મેં 20% મારો એફર્ટ આપ્યો છે, કારણ કે ભાઈ મારી પાસે 1 કલાક હોય, 1 કલાકની અંદર એનાલિસિસ કરવું, રેન્ડમલી ટ્રેડ લેવો પડે છે, સેટઅપ બન્યા પહેલા ટ્રેડ લેવો પડે છે. એની સાથે સાથે ઘણા બધા એવા ટ્રેડ હતા જેને હું હોલ્ડ કરવા માંગુ છું, પણ હવે ખબર છે કે 1 જ કલાકનો ટાઈમ છે, તો એમાં તમને વધારે શીખવાડવા માટે એ ટ્રેડને હું ઓછા પ્રોફિટમાં બુક કરું છું, ને પછી જઈને હું જોઉં છું ને તો ફોર એક્ઝામ્પલ મેં $50 બુક કર્યું ને તો થોડીક જ કલાક પછી ત્યાં મને $200 થી $300 નો પ્રોફિટ દેખાય છે. હવે પર્સનલી હું જે ટ્રેડ કરું છું એ ટ્રેડને હોલ્ડ કરું છું, પણ લાઈવ સ્ટ્રીમિંગ ખાલી 1 કલાક માટે હોય. તો હું તમને પર્સનલી કહેવા માંગીશ કે આ 10,000 ના 10,000 બન્યા ને તો મેં ખાલી મારો 20% જ એફર્ટ આપ્યો છે, ખાલી 20% જ મારા સેટઅપ પ્રમાણે ટ્રેડ મળ્યા છે. જો હું 100%માં લઈને જાઉં ને તો મારામાં એટલી કેપેબિલિટી છે, અને એની સાથે સાથે ક્રિપ્ટો માર્કેટ એટલું સારું છે ને કે આ 10,000 ને તમે 50,000 પણ બનાવી શકો છો, પણ એની માટે તમારે સાયકોલોજી ડેવલપ કરવી પડે, પ્રાઇસ એક્શન સારી રીતે શીખવું પડે, અને આ બધી જ વસ્તુ જો તમે લાઈવમાં શીખવા માંગતા હોય ને એની સાથે સાથે મારી સાથે લાઈવ ટ્રેડિંગ કરવા માંગતા હોય તો સૌથી પહેલા યાર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં જાઓ, ડેલ્ટા એક્સચેન્જની લિંક છે ત્યાં ક્લિક કરો, ફ્રીમાં એકાઉન્ટ બનાવો, ઇન્ડિયન રૂપીસમાં ફંડ એડ કરી શકો છો, મિનિમમ 10,000 થી પણ સ્ટાર્ટ કરીને ટ્રાય કરો, 100% અહીંયાથી સારામાં સારો પ્રોફિટ થશે. બાકી શીખવું હોય તો ફ્રીમાં હું તમને ડેઈલી 4 વાગે શીખવાડું છું, ત્યાંથી એક્સપિરિયન્સ જોવો, આ PNL જોઈને તમને મોટિવેશનલ મળ્યું હશે. હજી એક વસ્તુ ક્લિયર કરું છું, ખાલી મેં મારું 20% એફર્ટ આપ્યું છે, આની અંદર તમે તમારું 100% એફર્ટ આપો, 10,000 સામે 30,000 40,000 કમાવાની ટ્રાય કરો. તો મને આશા છે કે આ વિડીયો કમ્પ્લીટ જોયો તમે અહીંયા સુધી તો તમને 100% મોટિવેશન મળ્યું હશે અને ખબર પડી હશે કે ક્રિપ્ટો માર્કેટથી પણ સારું પ્રોફિટ કમાવી શકાય છે. તો જો કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરો, એના રિપ્લાય હું તમને જરૂર આપીશ. એની સાથે સાથે વિડીયોને લાઇક કરી દો, વિડીયોને શેર કરી દો, અને આવા જ નવા વિડીયો જોવા માટે તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. તો ચલો મિત્રો, હું તમને ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે.